નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર। મિત્રો, રાજ્યમાં છેલ્લા 24 કલાકની અંદર 160 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે। દક્ષિણ ગુજરાતના સુરતની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે। આ સિવાય દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર પણ બપોર પછી વરસાદ જોવા મળ્યો હતો। આ સિવાય અમદાવાદની અંદર પણ સવારની અંદર લગભગ દરેક જિલ્લાની અંદર સવારની અંદર થોડો ઘણા અંશે વરસાદના છાંટા પણ જોવા મળ્યા હતા। ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે રાત્રે અને આવતીકાલે મોટી આગાહી કરવામાં આવી છે। આ સિવાય મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ પણ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે। ત્યારે આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે। તો મિત્રો આજના વિડીયોમાં વાત કરશું કે આજે રાત્રે અને આવતીકાલે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં કરશું। તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। મિત્રો સૌથી પહેલા વાત કરીએ બંગાળની સિસ્ટમ વાળી। મિત્રો હાલ મિત્રો અરબી સમુદ્ર વાળી સિસ્ટમ અને બંગાળની સિસ્ટમ વાળી બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે બંને એક્ટિવ થઈ ગઈ છે, જેને કારણે આગામી સમયમાં રાજસ્થાન, ઉત્તર ભારતના જે રાજ્ય છે દિલ્હી, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા આ બધા જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે। સાથે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ભારે આગાહી છે। મિત્રો અહીં લાઈવ મેપમાં પણ તમે જોઈ શકો છો કે વાદળોનો મોટો સમૂહ મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યો છે। મિત્રો અશોકભાઈ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે। તેણે જણાવ્યું છે કે 8 તારીખ સુધીની અંદર એટલે કે 8 જુલાઈ સુધી ગુજરાતની અંદર 75% ભાગની અંદર જોવા જઈએ તો વરસાદના 2 સારા રાઉન્ડ આવી શકે છે। મિત્રો અહીંયા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલો મેપ પણ આપણે જોઈએ તો 1 તારીખે આજે રાત્રિની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે। તો રાજસ્થાન અને મધ્યપ્રદેશના જે બોર્ડર વિસ્તાર છે આ જિલ્લાઓની અંદર આજે રાત્રે ભારે વરસાદ પડી શકે છે। આ સિવાય મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે, પણ 50% વિસ્તારની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતા છે। મિત્રો 1 તારીખની આગાહી જોઈ પછી 2 તારીખની જો આગાહી વાત કરીએ તો મિત્રો આ 2 તારીખનો મેપ છે, તમે જોઈ શકો છો, જેની અંદર પણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તેનું સૌથી મોટું કારણ છે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ અને અરબી સમુદ્રવાળી સિસ્ટમ એક્ટિવ થતા હવે ગુજરાતની અંદર વરસાદ પડશે। મિત્રો 3 અને 4 તારીખે જોવા જોઈએ તો વરસાદનું પ્રમાણ ઘટશે અને 5 તારીખથી ફરી એક વખત મિત્રો જોરદાર વરસાદનો રાઉન્ડ આવશે, જેની અંદર લગભગ ગુજરાતના તમામ જિલ્લાની અંદર સારા એવા વરસાદ આવે તેવી મિત્રો હાલ શક્યતા છે। તો મિત્રો વરસાદના તાજા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલીને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। અસ્તુ, જય હિન્દ, જય